नमस्कार विद्यार्थी मित्रों, गुड इवनिंग। केम छो बधा? मजामा? બધા મજામાં છો? એન્ડ એક્ઝામ નજીક આવી હોય બરાબર તો પણ યુથ વિદ્યાકુલના સ્ટુડન્ટો મજામાં જ હોવા જોઈએ ને, કારણ કે ડર કોને હોય? ડર કોને હોય કે જેને તૈયારી નથી કરી? ડર એને હોય કે જેને તૈયારી નથી કરી, અને આપણે તો ફૂલ પ્રૂફ તૈયારી સાથે પૂરા હથિયાર સાથે મેદાનમાં ઉતર્યા છે, અને જ્યારે આપણી પાસે પૂરતા પ્રમાણમાં હથિયારો તો ડર છે નો, ઓકે? એટલે ડરવાનું નથી, હા સિરિયસ થવાની જરૂર છે, ડરવાની જરૂર નથી, બરાબર? આટલી વસ્તુ યાદ રાખજો। અને સેકન્ડ થિંગ, બીજી વસ્તુ કે સોરી ફોર રીશેડ્યુલિંગ, 10 વાગ્યાનો લેક્ચર હતો, 12નો કર્યો, પછી સાંજે 6 વાગ્યાનો કર્યો, થોડા હોસ્પિટલ ને મેડિકલના કારણોસર આપણે શેડ્યુલ આમ તેમ કરવા પડ્યા હતા। પણ એક વસ્તુ ફાઇનલ હતી કે ગમે એ થઈ જાય, આજે લેક્ચર તો લેવાનો છે, છોકરાઓનો સમય બગડવો ના જોઈએ, ના જોઈએ, ના જોઈએ, બરાબર? લેક્ચર લેવો એ ફાઇનલ હતું। તો આઈ થિંક 3 ચેપ્ટર પતાવી દીધા આપણે રિવિઝનમાં, સુદર્શન ચક્રવાળું, આયોજન વાળું પતી ગયું છે। મેં તમને કીધું તું બેટા યાદ રાખજો, આયોજન વાળા ચેપ્ટરમાં બેટા એક પણ પ્રશ્ન સ્કીપ થવો જોઈએ નહીં, નહીં અને નહીં। 5 સવાલ 3 પૂછાવાના બેટા, યાદ કરો, 1 ચેપ્ટર 10 માર્ક્સ, 5 સવાલ કરો 10 માર્ક્સ આવવાના છે, ના મુકાય, સમજાય છે? નેક્સ્ટ ચેપ્ટર નંબર 4 વ્યવસ્થા તંત્ર ઓર્ગેનાઇઝિંગ, 10 ગુણનું છે, 10 ગુણનું પ્રશ્ન આમાંથી પૂછાય છે, 10 ગુણના, ઓકે? એક અથવાના બદલામાં અથવા 2 માર્ક્સ નો આવતો હોય એટલે 12 થતા હશે, 10 ગુણનો આ ચેપ્ટર માંથી છે, બરાબર? શરૂઆત કરીએ આપણે, ઓકે, વ્યવસ્થાતંત્ર। વ્યવસ્થાતંત્ર શરીર છે, તો આયોજન એ મગજ છે, સમજાવો, આયોજન આત્મા નહીં, આયોજન મગજ છે, બરાબર? ચોપડીમાં થોડી ઘણી ગલતી છે, મિસ્ટેક હો ગઈ હે, બરાબર? બરાબર, સંકલન આત્મા છે, તો આયોજન મગજ એટલા માટે છે, કારણ કે કોઈ પણ યોજના ઘડવાનું કામ આયોજનનું છે, કોઈ પણ યોજના ઘડવાનું કામ આયોજનનું છે। આપણા શરીર જેમ વિચારવાનું કામ કરે છે, એમ સંચાલનમાં વિચારવાનું કામ, નિર્ણયો લેવાનું કામ આયોજનનું છે, અને નિર્ણયોનો અમલ કરવાનું કામ વ્યવસ્થા તંત્રનું છે। આપણા શરીરમાં જેમ મગજ વિચારે, હાથ પગ ને બાકીના અંગો છે, શરીરના અંગો છે, એ મગજે વિચારેલા કામ ઉપર અમલ કરે છે, એમ સંચાલનમાં પણ આયોજન માત્ર નિર્ણય લે છે, અને એ નિર્ણયોનો અમલ કરવાનું કામ કોણ કરે છે? વ્યવસ્થા તંત્ર। એટલે આયોજન મગજ છે, વ્યવસ્થા તંત્ર શરીર છે, ક્લિયર? આ એક વિધાન આપણે ક્લિયર કર્યું। ઓકે, પ્રસ્તાવનામાં જનરલી કઈ પૂછાય એવું છે નહીં, એક વસ્તુ યાદ રાખજો, આયોજન એ મગજ, એ બાય મિસ્ટેક ક્વેશ્ચન પેલો ફ્રેમ કરવામાં થોડી ઘણી મિસ્ટેક થઈ ગઈ હોય, બરાબર? એટલે ભૂલથી થઈ ગયું છે, ઓકે? આન્સર તો મેં તમને કીધો, આયોજન મગજ, જ્યારે મેં ભણાવ્યું તો ત્યારે તે ભાગ્યભાઈ વાત કરી હતી, કદાચ તમારું ધ્યાન હોય, કદાચ ભૂલી ગયા હોય, આયોજન મગજ છે, બરાબર? પછી વ્યવસ્થા તંત્ર શરીર છે, કર્મચારી વ્યવસ્થા હાથ પગ છે, અને સંકલન એ આત્મા છે,
આવી કઈક વાત આપણે કરી હતી બેટા, યાદ છે? ચાલો વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા પૂછાય, સૌથી સહેલામાં સહેલી વ્યાખ્યા ચેસ્ટરડાય બર્નાર્ડની. પરીક્ષામાં તમને એવો પ્રશ્ન પૂછી શકાય કે વ્યવસ્થા તંત્ર એટલે શું? ધ્યાન અહીંયા રાખજો, ટીક કરતા જજો, હું તો અહીંયા લખીશ જ, પણ સાથે સાથે તમે ધ્યાન રાખતા જાઓ, લખતા જાઓ કે ટીક કરતા જાઓ તો વધારે સારું રહે. આપણે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય વ્યવસ્થા તંત્ર એટલે શું, તો વ્યવસ્થા તંત્રની ચેસ્ટરડાય બર્નાર્ડની વ્યાખ્યા સૌથી સહેલી છે, બે કે તેથી વધુ વ્યક્તિઓના સહકારથી થતી પ્રવૃત્તિ એટલે વ્યવસ્થા તંત્ર. શું વ્યાખ્યા આપી છે ફરી એકવાર બોલું છું, બે કે તેથી વધુ વ્યક્તિઓના સહકાર દ્વારા થતી પ્રવૃત્તિ એને આપણે વ્યવસ્થા તંત્ર કહીએ છીએ. નેક્સ્ટ લુઈસ એલનની વ્યાખ્યા બે માર્ક્સમાં પૂછી શકાય, યાદ રાખજો, બે માર્ક્સમાં પૂછી શકાય વ્યવસ્થા તંત્રની લુઈસ એલનની વ્યાખ્યા. ઓકે, તો કદાચ તમને એવું કે બે માર્ક્સમાં કે લુઈસ એલનની વ્યાખ્યા એટલે આખી વ્યાખ્યા તમારે લખવી જ પડે. વ્યવસ્થા તંત્ર એવી પ્રક્રિયા છે જેમાં નિશ્ચિત એટલે કે ચોક્કસ હેતુ સિદ્ધ કરવા માટે લોકો વધુમાં વધુ અસરકારક રીતે કામ કરી શકે તે હેતુથી કાર્યને સ્પષ્ટ કરવામાં આવે છે, કાર્યનું વર્ગીકરણ કરવામાં આવે છે, સત્તાને જવાબદારીની સોંપણી કરવામાં આવે છે અને દરેક વ્યક્તિઓ વચ્ચે આંતર સંબંધોની સ્થાપના કરવામાં આવે છે. તો લુઈસ એલન વાળી વ્યાખ્યા ક્લિયર થઈ? આ વ્યાખ્યા આપણે બે માર્ક્સમાં પૂછી શકાય છે, વ્યવસ્થા તંત્રની લુઈસ એલનની વ્યાખ્યા આપો એવું આપણે બે માર્ક્સમાં પૂછી શકાય. ઇઝ ધેટ ક્લિયર? જેટલું કામનું છે એટલી વસ્તુ હું તમને કહેવાનો છું, બરાબર? ખ્યાલ બે માર્ક્સમાં પૂછાય, યાદ રાખજો. હવે એક માર્ક્સમાં આમાંથી પ્રશ્ન પૂછાય, જે પૂછાઈ શકે છે એની વાત કરું. સંચાલનની ઉદ્ભવતી મોટાભાગની સમસ્યા હેના કારણે? બિનકાર્યક્ષમ વ્યવસ્થા તંત્રને કારણે. એક માર્ક્સમાં પૂછાય, યાદ રાખજો, બરાબર? પરીક્ષામાં પૂછાય, યાદ રાખજો કે સંચાલનની મોટાભાગની સમસ્યાઓ હેના કારણે છે. આવો પ્રશ્ન તમને પૂછાય છે એક માર્ક્સમાં કે સંચાલનની મોટાભાગની સમસ્યાઓ અથવા સંચાલનમાં ઉદ્ભવતી મોટાભાગની સમસ્યાઓ હેના કારણે છે? બિન કાર્યક્ષમ વ્યવસ્થા તંત્રને કારણે. જે બોર્ડની મોસ્ટ એમપી છે એ જ બીજી પરીક્ષાની હોય, કારણ કે બોર્ડમાં બીજી પરીક્ષામાં આખો સિલેબસ જ આવવાનો છે. ક્લિયર? તો એક એક પોઈન્ટ તો શોર્ટમાં સમજાવું છું બેન, રોહિલભાઈ સોરી, હું શું કરું છું. બરાબર, અસરકારક વ્યવસ્થા તંત્ર સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ થાય, સમય શક્તિ અને નાણાંની બચત થાય, બરાબર? આ પણ એક માર્ક્સમાં પૂછી શકાય. વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ માનવ શરીર છે, એક માર્ક્સનો પ્રશ્ન પરીક્ષામાં પૂછી શકાય. જે પૂછાય છે હું તમને કહીશ, એમસીક્યુમાં પૂછી શકાય વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ કયું છે? માનવ શરીર. જે ચેપ્ટરમાં મને એવું લાગે કે પોઈન્ટ વાઇઝ સમજાવવા જેવું નથી, બરાબર, એમાં ન સમજાવ્યું હોય, કારણ કે એમાં તમારે વાંચવાના જ હોય, પોઈન્ટ સમજાવેલા ઓલરેડી હોય, એનો વિડીયો છે, બરાબર? તો આ પ્રશ્ન પણ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ કયું? માનવીનું શરીર. હવે વ્યવસ્થા તંત્રના લક્ષણો, લક્ષણો ત્રણ માર્ક્સમાં પૂછાય, મે બી ત્રણ માર્ક્સમાં કદાચ પૂછાય. લક્ષણો હે આસમા આપ દેનિશા, લક્ષણો શું છે? હે આસમા આ દેનિશા, બરાબર? ચાવી હું કીધી હે આત્મા આપ દેનિશા, સોરી આસમા, હે આસમા આપ દેનિશા, આ ચાવી છે એની. વ્યવસ્થા તંત્રના લક્ષણો જનરલી આપણે ત્રણ થી ચાર લક્ષણો લખવાના થશે, કારણ કે મુદ્દા થોડાક મોટા છે. તો પેલું હેતુલક્ષી પ્રવૃત્તિ, હે આસમા આપ દેનિશામાં હેતુલક્ષી, તો ધંધામાં મુખ્ય અને ગૌણ હેતુઓ હોય, સાથે સાથે વિભાગના હેતુઓ હોય, કર્મચારીના હેતુ હોય, આ બધા હેતુઓને સિદ્ધ કરવા માટે વ્યવસ્થા તંત્રની રચના થાય, એટલે વ્યવસ્થા તંત્ર હેતુલક્ષી પ્રવૃત્તિ છે. હેતુલક્ષી આવે ને, બરાબર,
एक वस्तु याद रखो के हेतु लक्ष्य ने ध्येय लक्ष्य, हेतु एटले ध्येय थाय, बे सरखुज छे बेटा, थोड़ू घणु आपणे आपणुं चलावुं पड़े बेटा। हेतु एटले ध्येय थाय, ध्येय एटले हेतु थाय। પછી નાના બચ્ચાની જેમ નહીં, મને ટીચરે તો આમ કરીને આમ જ એકરો કીધો છે, હું આમ જ ભૂટીશ, એવું નહીં ચાલે ને। જે સહેલું પડે છે એ રીતે ઘૂંટવાનું હોય। આયોજન પર આધારિત આ મુદ્દો પણ આપને ખબર છે, પહેલા શું ઘડાય, આયોજન ઘડાય કે વ્યવસ્થા તંત્ર, પહેલા શું હોય, પહેલા આયોજન હોય, આયોજનમાં ડિસિઝન થાય, નિર્ણય થાય, એ નિર્ણયોનો અમલ કરવા માટે વ્યવસ્થાતંત્રની રચના થાય। મતલબ આયોજન ન હોય ત્યાં સુધી વ્યવસ્થાતંત્ર હોતું નથી। સેકન્ડ મુદ્દો આયોજન પર આધારિત સત્તા અને જવાબદારીની સોંપણી, વાત આપણે કરી ગયા હતા કે ભાઈ કર્મચારીને એની આવડત કુશળતાને આધારે સત્તાની સોંપણી કરવાની આવે। તમે કર્મચારીને કામ સોંપી દો અને એને સત્તા નહીં આપો તો, જવાબદારી નહીં આપો તો એ કામ કરી શકશે? તો સત્તા ને જવાબદારીની સોંપણી કરવી પડશે। ચોથું, માનવ પરિબળને મહત્વ, વ્યવસ્થા તંત્રની સફળતાનો આધાર એમાં કામ કરતા માનવી ઉપર છે। મેં તમને એક એક્ઝામ્પલ આપ્યું હતું કે ગવર્મેન્ટ ક્ષેત્ર એટલે કે જાહેર ક્ષેત્ર અને પ્રાઇવેટ ક્ષેત્રમાં, પ્રાઇવેટ ક્ષેત્ર એટલું બધું ઝડપથી ગ્રો કેમ કરે, કારણ કે એનું માનવ શક્તિ કેવી છે, સક્ષમ છે, આવડત વાળી છે, ઝડપથી કામ કરવા વાળી છે કે નહીં? તો કોઈ પણ વ્યવસ્થા તંત્ર સફળ ત્યારે થશે જ્યારે એમાં કામ કરતા માનવ પરિબળ સક્ષમ હશે। વ્યવસ્થા તંત્ર માનવી કેન્દ્ર સ્થાને છે। જો કર્મચારીમાં કઈ ઠેકાણા નહીં હોય તો વ્યવસ્થા તંત્ર ગમે એવું સારું ઘડો સફળ થશે નહીં। માનવ પરિબળને મહત્વ, આંતર સંબંધો એટલે કે એક વિભાગના બીજા વિભાગ સાથે, એક કાર્યના બીજા કાર્ય સાથે, એક હોદ્દાના બીજા હોદ્દા સાથે ને સાંકળવા જોડવા, એને કહેવાય આંતર સંબંધો, ક્લિયર? પરિવર્તનશીલતા, વ્યવસ્થા તંત્રની ચેન્જ થાય એને કહેવાય પરિવર્તનશીલતા। પરિવર્તનશીલતામાં ખબર પડે ને, જેમાં ચેન્જ થઈ શકતા હોય। દેખરેખ ને અંકુશ, વ્યવસ્થા તંત્રમાં તમે સત્તા અને જવાબદારી આપી દો, જો એક માર્ક્સ નો પ્રશ્ન અહીંયા યાદ રાખજો। વ્યવસ્થા તંત્રની મૂળભૂત જરૂરિયાત શું છે, દેખરેખ, સંકલન અને અંકુશ, એક માર્ક્સ માં પૂછાય, યાદ રાખજો। દેખરેખ, સંકલન અને અંકુશ વ્યવસ્થા તંત્રની મૂળભૂત જરૂરિયાત છે, આવું પૂછાય, યાદ રાખજો, ક્લિયર? તમે સત્તા અને જવાબદારી સોંપી દીધી, પણ સત્તા અને જવાબદારી પ્રમાણે કામ થાય છે કે નહીં એ જોવા માટે દેખરેખ, સંકલન અને અંકુશ રાખવો પડે, ક્લિયર? આટલું, આમાં કોઈ કઈ પ્રશ્ન છે? ઓકે, ચાલો હવે બીજો જે મુદ્દાવાળો અને છેલ્લો, નિયંત્રિત વહીવટી માળખું, વ્યવસ્થા તંત્રમાં કર્મચારી પાસે કામ કરાવવાનું, કર્મચારી જ્યાં માણસ હોય ત્યાં નિયમ આવે, માણસ માણસની ભાષામાં ન સમજે, એને નિયમથી જ કંટ્રોલમાં લેવો પડે, નિયમ રાખો તો જ નિયંત્રણમાં રહે। સાચી વાત છે કે ખોટી વાત છે, તમે કહો? જો આ ટ્રાફિકના નિયમો જ ન બનાવત તો કોઈ બરાબર વ્યવસ્થિત ગાડી ચલાવતા નામ ધૂમ સ્પીડમાં જ બધા જતા હોત કે નહીં? એટલે માણસ માટે નિયમો બનાવવા પડે, 100% વાત છે, તો વ્યવસ્થા તંત્રમાં પણ એવું જ છે, નિયમો નિયંત્રણોની જરૂર પડે છે, ક્લિયર? ડન। અને સામૂહિક પ્રવૃત્તિ છે, એકથી વધુ લોકો ભેગા થાય ત્યારે બરાબર નિયમોને વ્યવસ્થા તંત્ર। ચાલો, પ્રક્રિયા જનરલી પૂછાતી નથી, એટલે ઝડપથી એકવાર જોઈ જઈએ, કેમ નથી પૂછાતી એનું કારણ કહું, 3 માર્ક્સનો પ્રશ્ન પૂછાય, પ્રક્રિયાના મુદ્દા વધી જાય અને મુદ્દાની અંદરનું લખાણ એ મોટું છે, 3 માર્ક્સમાં આખી પ્રક્રિયા પૂછે તો કદાચ પ્રક્રિયા તમે ટૂંકમાં લખો તો પણ સવાલ લેન્ધી થઈ જાય, એટલે મે બી પૂછવાના ચાન્સીસ ઓછા, પૂછી શકે પણ બહુ ઓછા થાય। તો પ્રક્રિયા બહુ ઝડપથી કહું છું, ધ્યાન અહીંયા રાખજો, ના સમજાય ત્યાં પૂછી લેવાનું, જે પોઈન્ટ આ પોઈન્ટ ના સમજાણો સાહેબ રિપીટ, પૂછી લેવાનું। ચાવી છે, હે કાકા વિસાવ્યા, ચાવી શું છે, હે કાકા વિસાવ્યા,
તો પહેલો પ્રશ્ન હે કાકા વિસાવ્યા, પહેલું હેતુ અને સ્પષ્ટતા. વ્યવસ્થા તંત્રની રચના કરતા પહેલા હેતુ સ્પષ્ટ કરવા પડે. તમે કયા ધ્યેય માટે વ્યવસ્થા તંત્રની રચના કરો છો એ સ્પષ્ટ કરવું પડે. તમારો ટાર્ગેટ નક્કી હોવો જોઈએ. ટાર્ગેટ નક્કી હશે કે મારે ત્યાં જવું છે તો ત્યાં સુધીનો રસ્તો નક્કી કરશો. ક્યાં જવું છે ખબર જ નહીં હોય તો બેગ લઈને નીકળી પડવાનું, ક્યાં જવું ખબર નથી. એક ત્રણ માર્ક્સ નો પ્રશ્ન આવશે, સોરી બે ત્રણ માર્ક્સ ના, એક બે માર્ક્સ નો, એક એમસીક્યુ, એક શોર્ટ, એ રીતનું લગભગ આવે છે. ઓકે, કાર્યની યાદી. હવે તમે જે ધ્યેય નક્કી કર્યો છે તો એ ધ્યેય સિદ્ધ કરવા કયા કામ કરવા પડશે એની યાદી બનાવવાની. દાખલા તરીકે મેં ધ્યેય નક્કી કર્યો છે કે ભાઈ મારે IIM ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલમાં ભણવા જવું છે, તો એના માટે મારે કયા કાર્ય કરવા પડશે, બારમાં કેટલા ટકા લાવવા, પછી કયો ક્લાસીસ જોઈન કરવું, કઈ પરીક્ષા આપવી, આ તે આખી આખી કાર્યની મારે શું બનાવવી પડે, યાદી. યાદી બનાવવાનું ધ્યાન રાખવાનું, કોઈ કાર્ય બેવડાવવું ન જોઈએ, કોઈ કાર્ય રહી ન જવું જોઈએ. ક્લિયર? કાર્યની યાદી તૈયાર કર્યા પછી કાર્યનું વિભાગીકરણ કરવાનું. કાર્યનું વિભાગીકરણ એટલે એક બીજા રિલેટેડ કાર્ય હોય ને એને એક વિભાગમાં મૂકવા. એક એક્ઝામ્પલ આપું તમને ખબર પડે. જાહેરાત કરવી, પ્રસિદ્ધિ કરવી, આકર્ષક પેકિંગ રાખવું, ગ્રાહકોને વેચાણ પછીની સેવા આપવી, આ બધા કોને રિલેટેડ કાર્ય છે વિચારો તમારા મગજથી. ચાલો ચાલો બોલો બોલો, મગજ છે જલ્દી બોલો. વેચાણ રિલેટેડ કયા વિભાગમાં મૂકી દેવાના? વેચાણ. ક્લિયર? કાચો માલ ખરીદવો, યંત્ર ખરીદવા, ગોઠવણી કરવી, બરાબર છે, તૈયાર માલ અર્ધતૈયાર માલનું ઉત્પાદન કરવું, સંગ્રહ કરવો, એના કાર્ય છે. કયા વિભાગમાં મૂકી દેવાના? ઉત્પાદન. કાર્યનું વિભાગીકરણ કરી દીધું. પેલા કાર્યની યાદી બનાવી, પેલા કાર્યની હું બનાવી યાદી, એ પ્રમાણે એકબીજાને રિલેટેડ કાર્ય હતા એના વિભાગ પાડી દીધા. મતલબ પેલા બધું ભેગું હતું, ઘઉં ને ચોખા ને મગ ને, હવે બધું અલગ પાડી દીધું, કાર્યનું શું કરી દીધું, વિભાગીકરણ. વિભાગીકરણ કર્યા પછી વિભાગીય હોદ્દા લાયકાત. હવે મેં વિભાગ પાડ્યા હોય, દાખલા તરીકે આમ ચાર વિભાગ પાડ્યા, ઉત્પાદન વિભાગ, વેચાણ વિભાગ, હિસાબ વિભાગ, નાણાં વિભાગ, તો એ વિભાગ સંભાળી શકે એવો કોઈ માણસ જોઈએ કે નહીં, કે એમને અનાથ વિભાગ મૂકી દેવાના, સબ અપને અપને રાજા, એવું ચાલે તો નહીં. મેં જેટલા વિભાગ બનાવ્યા છે એ વિભાગને સંભાળવા માટે મારે હોદ્દા અને લાયકાત નક્કી કરી. ઉત્પાદન વિભાગ માટે મારે ઉત્પાદન અધિકારી જોઈએ, બરાબર, વેચાણ વિભાગ માટે વેચાણ અધિકારી જોઈએ, હિસાબ અધિકારી જોઈએ, નાણાકીય અધિકારી જોઈએ. આમ મારે હોદ્દાઓ અને એના હાથ નીચે કોણ કામ કરશે એની પણ આપણે શું કરવી પડે, લાયકાત નક્કી કરવી પડે. હા, ત્રણ માર્ક્સમાં ડિટેલ થોડી ઓછી લખીએ ચાલે. હવે તમે હોદ્દા આપી દીધા, આ ચાર અધિકારી નિમણૂક કરી દીધી, એને સત્તા નહીં આપો ચાલશે? ખાલી એમ હોદ્દા આપી દીધા, એ તારે ઉત્પાદન વિભાગની જવાબદારી સંભાળવાની, જવાબદારી આપી દીધી, સત્તા નહીં આપો તો ચાલશે? પાંચમો મુદ્દો, સત્તા અને જવાબદારીની સોંપણી કરવી છે. સત્તા અને જવાબદારીનું પ્રમાણ યોગ્ય રાખવાનું. સત્તા વધવી ન જોઈ, ઘટવી ન જોઈ. જો જવાબદારી કરતા સત્તા વધી જશે તો સત્તાનો દુરુપયોગ થાય, અને જવાબદારી કરતા સત્તા ઘટી જશે તો જવાબદારી નિભાવી નહીં શકાય. એટલે સમતુલ હોવા જોઈએ, જેટલી સત્તા એટલી જવાબદારી, જેટલી જવાબદારી એટલી સત્તા. ક્લિયર? આંતર સંબંધોની સ્થાપના. મેં આ બધા વિભાગ બનાવ્યા, પણ બધા વિભાગ શું અલગ અલગ છે? આમ બધા વિભાગ અલગ છે, પણ હું બધાના કામ એકબીજાથી આ સ્વતંત્ર છે, કોઈને કોઈની જરૂર જ નથી, એવું છે? મેં ઉત્પાદન વિભાગ બનાવ્યો, વેચાણ વિભાગ બનાવ્યો, ખરીદ વિભાગ બનાવ્યો, આમ અલગ અલગ વિભાગ વિકેન્દ્રીકરણ કરીને, પણ બધા એકબીજા હેરે જોડાયેલા છે કે નહીં? ઉત્પાદન થશે તો વેચાણ થશે,
વેચાણ થશે, નાણાં આવશે, એના હિસાબ થશે. આમ એક વિભાગ બીજા વિભાગ સાથે સંકળાયેલો છે તો એમને જોડવાનું કાર્ય એને કહેવાય આંતર સંબંધોની સ્થાપના. ક્લિયર? અને છેલ્લે નકશો તૈયાર કરવો. હું નવો નવો કંપનીમાં લાગેલો છું તો મારું કયું લેવલ છે, બરાબર? દાખલા તરીકે હું નવો નવો કંપનીમાં લાગ્યો છું તો હું કયા લેવલ પર છું એ જોવા માટે મારે એક નકશો તૈયાર કરવો. નકશો ક્યાં લગાવવાનો છે? આ પરીક્ષામાં પૂછાયો નકશો ક્યાં લગાવવાનો? નોટિસ બોર્ડ ઉપર. આ પરીક્ષામાં પૂછાય છે. દાખલા તરીકે સૌથી ઉપર એ નામનો વ્યક્તિ છે, એના નીચે બી અને સી છે, એના નીચે ડી ઈ અને એફ છે, અહીંયા જી એચ અને આઈ છે. હવે દાખલા તરીકે મારું નામ એચ છે, મારું નામ એચ છે, બરાબર? તો મારે મારી પોઝિશન જોવી હોય તો આ નકશા દ્વારા જોઈ શકું કે મારો ઉપરી અધિકારી કોણ. મારું નામ એચ છે તો મારો ઉપરી અધિકારી કોણ? સી. અને મારા હાથ નીચેનો કર્મચારી કોણ? ઓકે, મતલબ નકશા દ્વારા દરેક વ્યક્તિ પોતાની પોઝિશન જાણી શકે કે એની ઉપર કોણ છે, એની નીચે કોણ છે. ક્લિયર? હવે બધા વ્યવસ્થા તંત્ર સમજાવી દઉં. પેલું રૈખિક. રૈખિકમાં સૌથી વધારે યાદ રાખવાની જે કઈ વસ્તુ છે યાદ રાખજો બેટા, જો ભૂલતા નહીં, બરાબર? આ આપણે મારા અનુભવનો નિચોડ છે, ક્યાં પરીક્ષામાં પૂછાતું હોય. પેલું સૌથી પ્રાચીન સરળ પ્રકાર પરીક્ષામાં પૂછાય, લશ્કરમાં વર્ષોથી ઉપયોગ એટલે લશ્કરી. બીજી એક વાત કહું, કોઈને કહેતા નહીં, રૈખિક વ્યવસ્થા તંત્રનો ઉદ્ભવ જ લશ્કરમાં થયો. એટલે સૌથી પહેલા એ લશ્કરમાં વપરાતું હતું, પછી ધંધામાં આવ્યું. આ કોઈને કહેતા નહીં. ઓકે, રૈખિક વ્યવસ્થા તંત્રમાં ઉચ્ચ સ્થાને સત્તા વધુ, નિમ્ન સ્થાને સત્તા ઓછી. જેમ ઉપર જાઓ સત્તા વધતી જશે, નિમ્ન સ્થાને સત્તા ઘટતી જાય. ઓકે, ક્લિયર વસ્તુ છે. રચના દેખાય છે ને, આ કુતરી જો સમજાઈ દો. પેલું રચના એકમને જુદા જુદા વિભાગમાં વેચી દેવામાં આવે, દરેકમાં વિભાગીય અધિકારીની નિમણૂક. પેલો મુદ્દો છે, વેચો જુદા જુદા વિભાગમાં કેટલા? જોજો, બધું આકૃતિ ઉપરથી જ છે. ત્રણ વિભાગીય અધિકારીઓની નિમણૂક કરી, દેખાય છે. બીજો મુદ્દો, દરેક વિભાગમાં વિભાગીય અધિકારી પોતાના ઉપરી અધિકારીને જવાબદાર. આ બધા વિભાગીય અધિકારી કોને જવાબદાર? ઉપરી અધિકારી કોણ છે? જનરલ મેનેજર. તો દરેક વિભાગીય અધિકારી કોને જવાબદાર છે? જનરલ મેનેજરને. મતલબ વિભાગીય અધિકારીઓ જનરલ મેનેજરને જવાબ આપશે. ત્રીજો મુદ્દો, દરેક વિભાગીય અધિકારી માને કાર્ય માટે જરૂરી સત્તા અને જવાબદારી આપે. સત્તા અને જવાબદારી આ લોકોને આપેલી હશે વિભાગીય અધિકારીને. ક્લિયર? આગળ, હા, આકૃતિ બે માર્ક્સમાં પૂછી શકાય, બરાબર? બે માર્ક્સમાં આકૃતિ આવે, યાદ રાખજો. સર્વોચ્ચ સત્તા સંચાલક મંડળ પાસે નિર્ણય લે, સંચાલક મંડળમાંથી જનરલ મેનેજરને સત્તા મળે. જનરલ મેનેજરનું સ્થાન કયું? મુખ્ય વહીવટી અધિકારી એટલે કે સીઈઓ તરીકેનું. એ આ સંચાલક મંડળે જે નિર્ણય લીધા એનો અમલ આમની પાસે કરાવે, આ વિભાગીય અધિકારીઓ પાસે, બરાબર? પછી તો બધું જૂનું છે, અલગ અલગ અધિકારીઓની નિમણૂક કરવામાં આવે, અધિકારીઓ પોતાના હાથ હેઠે જવાબદાર, અને અધિકારીઓના હાથની સુપરવાઇઝર કારકુન ને બધા હોય, સત્તા ઉપરથી નીચે અને જવાબદારી નીચેથી ઉપર,
क्लियर आखू आकृति ऊपर थी छे क्या अनुकूल एकम नु कद नानू कार्यक्षेत्र मर्यादित होय शिस्त अने अंकुशना प्रश्नो ओछा होय ने अनुकूल बे मार्क्स मां पूछाय याद रखजो महत्वनो प्रश्न जे बे मार्क्स नो छे अरैखिक कार्य अनुसार व्याख्या याद रखजो रैखिक व्यवस्था तंत्र नी मर्यादाओ जोई ने केटली मर्यादा बे आ मर्यादा ने दूर करवा अने विशिष्ट ज्ञान धरावता निष्णांत व्यक्तिओने कोई चोक्कस कार्यनी जवाबदारी सोंपवा माटे कार्य अनुसार व्यवस्था तंत्रनी रचना थई कारकुन एटले क्लार्क तमारी स्कूल में क्लार्क होय ने एने कारकुन कहेवाय गुजराती में ओके आटली खबर पड़ी गई आकृति जो मुख्य वहीवटी अधिकारी पहला मुख्य अधिकारी बे भाग पड़ा वहीवटी विभाग कारखाना विभाग वहीवटी विभाग में केटला अधिकारी हो चार सूचना शिस्त हिसाबी मार्गदर्शन कारखाना विभाग में केटला अधिकारी हो चार जूथ अधिकारी झड़प अधिकारी गुणवत्ता नियंत्रण अने समारकाम अने अहींया वहीवटी विभाग है एटले के ऑफिस में कर्मचारी हो कारखाना में कामदार हो खबर पड़ी कर्मचारी होय ने कामदार एटले मजूर होय आखे आखू समझो अहींया सत्ता ने जवाबदारी नी सोंपणी विभाग अनुसार नहीं कार्य अनुसार थाय एना अनुसार कार्य अनुसार जेनु जे कार्य ए प्रमाणे ने सत्ता ने जवाबदारी आपी फॉर एक्जाम्पल कोई नुं खरीदी नुं कार्य छे तो एने खरीदी अंगे तमाम सत्ता ने जवाबदारी आपी होय પછી એના વિભાગની ખરીદી કરવાની હોય તો એ ભલે કે ગમે એ વિભાગની ખરીદીનું કામ એટલે એને ખરીદીની સત્તાની જવાબદારી આપી પછી ગમે વિભાગ હોય હિસાબનું કામ તો દરેક વિભાગને હિસાબના કામની જવાબદારી હિસાબી અધિકારીને આપી પછી એવું નહીં કે એના વિભાગના હિસાબ તમામ વિભાગના સમજાય છે કે નથી સમજાતું બોલું રૈખિકમાં હું હતો પોતાના વિભાગનું જોવાનું અહીંયા તમામ જોવાનું દરેક કાર્ય માટે અલગ અલગ નિષ્ણાતોની નિમણૂક છે આઠ કાર્ય આઠ નિષ્ણાંતો સૂચના આપવાનું કાર્ય સૂચના અધિકારી શિસ્ત માટે શિસ્ત અધિકારી હિસાબનું કાર્ય માટે હિસાબી માર્ગદર્શન આપવા માટે માર્ગદર્શન અધિકારી મતલબ આઠ કાર્ય માટે આઠ નિષ્ણાંતોની નિમણૂક આપણે કરી દીધી છે યસોનો નિષ્ણાંતો સલાહકાર નથી વહીવટી અધિકારી એટલે નિષ્ણાંતો એવું નહીં કે આમ સલાહ આપીને છૂટા કે ભાઈ જો સૂચના આમ અપાય કામ પૂરું શિસ્તમાં કર્મચારીઓને આ રીતે રખાય કામ પૂરું ખાલી સલાહ આપવા વાળા નથી સલાહ આપવી અને વહીવટી અધિકારી ફરક છે સલાહકાર કોને કહેવાય ખબર દાખલા તરીકે હું તમને સલાહ આપું પરીક્ષામાં આટલા આટલા સવાલ વાંચવા જેવા છે તમે વાંચી લેજો લાવો મારી ફી લઈને હું જતો રહું તો આ સલાહકાર કહેવાય વાંચો એમાંથી પૂછાય ન પૂછાય આવડે ન આવડે એ તમારી જવાબદારી આ સલાહકાર જ્યારે વહીવટી અધિકારી કોને કહેવાય કે આટલા આટલા પ્રશ્ન છે એ પૂછાય તો એ પ્રશ્ન તમને કમ્પ્લીટ કરાવવાની જવાબદારી અને પરીક્ષામાં એ પૂછાશે જ એવી જવાબદારી અધિકારીની હોય એટલે સલાહકારને અધિકારીને ખબર પડી સલાહકારની કોઈ જવાબદારી ન હોય એ સલાહ આપીને છૂટો હોય જ્યારે અધિકારીની જવાબદારી તો અહીંયા બધા સલાહકાર નથી શું છે અધિકારી છે એની જવાબદારી આવશે ફોર એક્ઝામ્પલ વેચાણ અધિકારી હોય તો એની વેચાણની જવાબદારી જ હોય ખરીદ અધિકારી હોય તો એકમના તમામ વસ્તુ ખરીદવાની એની જવાબદારી જ હોય એવું નહીં કે ખરીદી આમ કરવાની મેં સલાહ આપી દીધી હું છૂટો એવું છે નહીં ઓકે મુખ્ય અધિકારી પાસે સર્વોચ્ચ સત્તા એકમને બે ભાગમાં વહેંચવામાં આવ્યા કારખાના વિભાગ અને વહીવટી વિભાગ અને એમના હાથ નીચે જુદા જુદા કર્મચારીઓની નિમણૂક અહીંયા એક વસ્તુ જો અહીંયા એક વસ્તુ તમને કીધી છે દરેક અધિકારી પોતાના હાથ નીચેના કર્મચારીને હુકમ આપી શકે આ જ આપણી આકૃતિને કમ્પ્લીટ કરશે દરેક અધિકારી મતલબ આમાંથી આઠે આઠ માંથી દરેક અધિકારી એના હાથ નીચેના કોઈ પણ હુકમ આપી શકે એનો મતલબ શું છે આ સૂચના અધિકારી છે આ કર્મચારીને પણ હુકમ આપી શકે અને કામદારને હુકમ આપી
શિસ્ત કર્મચારીને પણ કામદારને હુકમ આપ્યા કે માર્ગદર્શન કર્મચારીને હુકમ આપી શકે કામદારોને હિસાબી અધિકારી કર્મચારીને પણ હુકમ આપી શકે કામદારોને ક્લિયર એ જ રીતે આ કારખાના વિભાગમાં જૂથ અધિકારી કામદારોને પણ હુકમ આપી શકે કર્મચારીઓને પણ ઝડપ અધિકારી કામદારોને પણ હુકમ આપી શકે કર્મચારીઓને પણ ગુણવત્તા નિયંત્રણ અહીંયા પણ ગુણવત્તા નિયંત્રણ અહીંયા પણ કામદારોને ગુણવત્તા નિયંત્રણ માટે સમારકામ અહીંયા પણ રિપેરિંગ કરશે કારખાના વિભાગમાં આકૃતિ ક્લિયર હવે કઈ રીતે બની ડન કર્મચારી અને કામદારમાં શું ફરક ઓફિસમાં કામ કરતો કર્મચારી કારખાનામાં કામ કરતો કામદાર ક્યાં અનુકૂળ બરાબર આ પ્રશ્ન એક માર્ક્સમાં પૂછી શકાય છે કે કાર્ય અનુસાર વ્યવસ્થા તંત્ર ક્યાં અનુકૂળ છે તો એકમના કાર્યમાં ભિન્નતા રહેલી હોય કાર્યમાં ભિન્નતા અલગ અલગ વિશિષ્ટતા વાળા કાર્ય હોય ત્યાં કાર્ય અનુસાર વધુ અનુકૂળ છે યાદ રાખજો એક માર્ક્સ નો પ્રશ્ન છે વૈદિક અને અવૈદિક બે સાથે ક્લિયર કરાવું છું ધ્યાન રાખજો વૈદિક અવૈદિક બરાબર હવેના જે ટોપિક છે એ બધા આપણે બહુ એટલા બધા ડીપમાં જ જવાનું જે સમજવાનું હતું બધું સમજાઈ ગયું હવે આપણે સમજાવશું એવું નથી કહેતા પણ એટલું બધું ડીપમાં અમે નથી જવું વૈદિક અવૈદિક વૈદિક કોને કહેવાય વિધિસર જેની રચના સંચાલકો દ્વારા થઈ છે એ વૈદિક અને જેની રચના આપોઆપ થઈ છે એ અવૈદિક સમજાણું ક્લિયર કરાવું એક એક્ઝામ્પલ આપીશ ડિટેલમાં જ સ્કૂલનું વ્યવસ્થા તંત્ર વૈદિક કહેવાય કે સૌથી ઉપર ટ્રસ્ટી હોય ટ્રસ્ટીની હેઠે પ્રિન્સિપલ હોય પ્રિન્સિપલની હેઠે સુપરવાઇઝર હોય એની હેઠે શિક્ષકો હોય વિદ્યાર્થીઓએ કાયદેસર એડમિશન ફોર્મ ભરીને એમાં ભણવા આવતા હોય શિક્ષકની નીચે પ્યુન હોય આમ આખે આખું એક તંત્ર રચાયેલું છે વિધિસર રચાયેલું છે કે આપોઆપ રચાઈ ગયું એક ધ્યેય સિદ્ધ કરવા માટે સંચાલકોએ વિધિસર આ તંત્ર રચ્યું છે એટલે એને વૈદિક કહેવાય સમજાણું જ્યારે અવૈદિક આપોઆપ રચાઈ જાય હવે હું મારા એક્ઝામ્પલને થોડુંક ડીપમાં લઈ જાઉં તમે સ્કૂલમાં એડમિશન લઈને બધા ધોરણ 12 ના ક્લાસમાં આવ્યા એ વૈદિક એ કેવું વૈદિક ઓકે પણ શરૂઆતમાં શિક્ષક હતો તમે વિદ્યાર્થી હતા પણ ધીરે ધીરે ભણાવતા શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે એક સંબંધોનો વિકાસ થયો વિદ્યાર્થીઓ વચ્ચે સંબંધનો વિકાસ થયો એ સંબંધ સત્તાનો સંબંધ નહોતો પણ એક લાગણીનો સંબંધ હતો એક માનનો સંબંધ હતો અને એ સંબંધને કારણે જે તંત્ર અસ્તિત્વમાં આવ્યું એને કયું તંત્ર કહેવાય વૈદિક વ્યવસ્થા તંત્ર મતલબ વૈદિક વ્યવસ્થા તંત્રની અંદર જ એનો ઉદ્ભવ થાય છે વૈદિક વ્યવસ્થા તંત્રની અંદર જ અવૈદિક વ્યવસ્થા તંત્રનો ઉદ્ભવ થાય છે પહેલા તમે વૈદિક રીતે જોડાણા પછી સંબંધો વિકસા ક્લિયર ને હા અવૈદિક સંબંધોનો વિકાસ થયો વૈદિકની અંદર એટલે આપણે વૈદિક વ્યવસ્થા તંત્રને અવૈદિકનો પડછાયો કહીએ છીએ સોરી અવૈદિક વ્યવસ્થા તંત્રને વૈદિકનો પડછાયો કહીએ છીએ અથવા પૂરક કહીએ છીએ ક્લિયર કે નો ક્લિયર લાક્ષણિકતાની ચાવી કોઈ લખી દો કોમેન્ટમાં બરાબર મામુ ચોબે હસ વૈદિક માળખું વિધિસર રચાયેલું છે અપરિવર્તનશીલ એકવાર માળખું રચાય પછી એમાં પરિવર્તન થતું નથી અપરિવર્તનશીલ છે
એવું ન થાય કે ટ્રસ્ટી પછી નીચે પ્રિન્સિપલ છે તો આમ નો થઈ જાય, પ્રિન્સિપલ ઉપર ટ્રસ્ટી નીચે. એકવાર રચાઈ ગયો પછી એમાં ચેન્જીસ ઓછા. રેકોર્ડિંગ મળી જાય ભાઈ, ઉપરથી નીચે સત્તાની સોંપણી ક્લિયર જ હોય, ઉપરથી નીચે સત્તા સોંપાય ને. કદ મોટું, ધંધામાં કામ કરતા દરેક વ્યક્તિ વૈદિક વ્યવસ્થા તંત્રનો ભાગ છે, હું કહી શકું હા કે ના? ધંધામાં કામ કરતો દરેક વ્યક્તિ વૈદિક વ્યવસ્થા તંત્રનો ભાગ છે. તમારી કંપનીમાં દાખલા તરીકે અલગ અલગ વિભાગોમાં અલગ અલગ ફેક્ટરીઓમાં 10,000 કર્મચારી કામ કરે છે, તો એ 10,000 કર્મચારી એક વૈદિક વ્યવસ્થા તંત્રનો ભાગ કહેવાય કે ન કહેવાય? કહેવાય. યસ ઓર નો? આન્સર ક્વિકલી ફાસ્ટ. કહેવાય. પણ હું એ 10,000 કર્મચારી અવૈધિક વ્યવસ્થા તંત્રનો ભાગ છે? મતલબ કદ કોનું મોટું, વૈદિક નું કે અવૈધિક નું? વૈદિક નું, કારણ કે ઓલ ઓવર બધા જ કર્મચારી વૈદિક નો ભાગ છે, અવૈધિક નો નથી. ક્લિયર? મોટું કદ છે. ચોક્કસ સંબંધો, સંબંધો ચોક્કસ હોય, કોણ ઉપરી કોણ તાબેદાર ફિક્સ હોય કે ન હોય? સંબંધો ચોક્કસ કે નહીં? ચોક્કસ સંબંધો છે. ટ્રસ્ટી ઉપરી અધિકારી, એના નીચે પ્રિન્સિપલ, તો ટ્રસ્ટી અને પ્રિન્સિપલ વચ્ચેનો સંબંધ ચોક્કસ છે, ફિક્સ જ છે કે એક ઉપરી છે એક તાબેદાર છે. પ્રિન્સિપલ સુપરવાઇઝરનો સંબંધ ફિક્સ જ છે, એક ઉપરી છે એક તાબેદાર છે. બે શિક્ષકો વચ્ચેનો સંબંધ ફિક્સ જ છે કે બંને સહકર્મચારીઓ છે, એક જ લેવલના છે. માહિતી સંચાર વૈદિક જ હોય, મોટા ભાગે લેખિત હોય, અહીંયા અવૈદિકને કોઈ સ્થાન છે નહીં. વૈદિક વ્યવસ્થા તંત્ર વૈદિક માહિતી સંચાર, અવૈદિક વ્યવસ્થા તંત્ર અવૈદિક માહિતી સંચાર. અવૈદિક ખબર પડી જશે હવે, વૈદિક મેં ક્લિયર કટ ડિટેલમાં સમજાવી દીધું. અવૈદિક, અવૈદિક કેવું છે? આપોઆપ રચાઈ ગયું હોય. વૈદિક ને પૂરક મેં વાત કરી દીધી. આ પ્રશ્ન આપને બે માર્ક્સમાં પૂછાય છે કે વૈદિક વ્યવસ્થા તંત્ર એ અવૈદિક વ્યવસ્થા તંત્ર ને પૂરક છે, સમજાવો. આવડે? હેમાં ઉદ્ભવ થયો છે? અવૈદિક નો ઉદ્ભવ હેમાં થયો? વૈદિકમાં. ક્લિયર? પરિવર્તનશીલ, ઓલું અપરિવર્તનશીલ, આમાં પરિવર્તનશીલ. હું આજે વેચાણ વિભાગમાં છું તો મારા સંબંધો કયા વિભાગ વાળા સાથે હોય? વેચાણ વિભાગ સાથે. પણ વેચાણ વિભાગમાંથી મને નાખી દીધો ખરીદ વિભાગમાં, તો હવે મારા નવા સંબંધો, નવું મારું તંત્ર કયા વિભાગ જોડે રચાણું? ખરીદ. મતલબ પરિવર્તનશીલ છે, ચેન્જ થાય. યસ ઓર નો? નાનું કદ, ડિટેલમાં સમજાવું કદ નાનું કેમ. વૈદિકમાં ઓલ ઓવર કંપનીમાં કામ કરતા બધા કર્મચારી હોય, અવૈદિકમાં બધા ન હોય, અલગ અલગ ગ્રુપ પડી જતા હોય. સમજાય છે? હું કહું આખા ક્લાસમાં 80 જણા બેઠા છે, બધા વૈદિક નો ભાગ છે, પણ હું 80 જણાનું એક ગ્રુપ છે નહીં, એમાં ભાગ પડતા છે. કોઈ 5 નું ગ્રુપ હશે, કોઈ 10 નું ગ્રુપ હશે, કોઈ 2 નું ગ્રુપ હશે, કોઈ મારા જેવો હશે, આમ મોઢું ચડાઈને એકલો બેઠો છે, આપણો કોઈને એરો ભણા નહીં. અવૈધિક નું કદ નાનું છે. માનવ વર્તન ઉપર આધારિત સંબંધો, માનવ વર્તન ઉપર, તમારા વર્તન ઉપર જ આધારિત હોય ને સંબંધો. તમે વાત વાતમાં શ્લોક બોલ્યા રાખતા હોય, ગમે એનું અપમાન કરી નાખતા હોય, તો એવા સંબંધો હોય. તમે વ્યવસ્થિત મીઠું બોલતા હોય, સારું બોલતા હોય, લાગણીશીલ માણસ હોય, તો એવા સંબંધો હોય. વર્તન ઉપર આધાર રાખે. માળખું અવૈધિક છે, વિધિસર રચના નથી થતી, માહિતી સંચાર અવૈધિક, મોટા ભાગે મૌખિક હોય, સાર્વત્રિક બધે જો. એવું છે ધંધામાં જ અવૈધિક વ્યવસ્થા તંત્ર છે? એવું છે ખાલી ધંધામાં જ હોય બધે છે? તમારો ન્યાય તમારું અવૈધિક વ્યવસ્થા તંત્ર છે, ધંધામાં હશે, સ્કૂલમાં હશે, ધંધો કામ કરવા જતા હશો ત્યાં હશે, તમારા સમાજમાં હશે, તમારા પરિવારમાં હશે. આમ અવૈધિક તો ધંધા સિવાય બધે જોવા મળે છે હા કે ના? અને છેલ્લો અંકુશનો ઉભાવ. આના માટે હું બહુ મસ્ત ડાયલોગ માડું. તમે તમારા મિત્રને હુકમ ન કરી શકો, રિક્વેસ્ટ જરૂર કરી શકો. અહીંયા અંકુશનો ભાવ છે.
તમને કામ હોપું, સાલા કામ કેમ ના કર્યું, ચાલ તને હું નોટિસ લખી દઉં છું, તને તારો પગાર કાપી લઉં છું. આવો અંકુશ એની ઉપર ન રાખી, અંકુશ નો અભાવ છે. યુ કેન રિક્વેસ્ટ, રિક્વેસ્ટ કરી શકો કે ભાઈ મારું આ કામ કરી દે ને યાર, પ્લીઝ મારે જવાનું છે. યુ કેન રિક્વેસ્ટ, કરવું ના કરવું, કેવું કરવું એના ઉપર છે. તમે ઉપર કાયદેસર કોઈ કંટ્રોલ રાખી શકતા નથી. અને હા, કદાચ કોઈ ફ્રેન્ડશીપમાં કાયદેસરને એગ્રીમેન્ટ કર્યા હોય કે કોઈ દિવસ મારા હુકમનું ઉલ્લંઘન કરવું નહીં, એવું કોઈ હોય તો મને કહેજો. અંકુશનો અભાવ છે. શ્રેણીક, બે ની વચ્ચે ટૂંકમાં જો એક વિધિસર રચના થઈ છે, એકની વિધિસર રચના નથી થઈ, બીજું એકમાં માહિતી સંચાર વૈદિક છે, એકમાં માહિતી સંચાર અવૈદિક છે. એક ધ્યેયને સિદ્ધ કરવા માટે સંચાલકો દ્વારા રચવામાં આવ્યું છે, એક આપોઆપ રચાયેલું છે. અંકુશનો વૈદિકમાં અંકુશને સંકલન હોય છે, જ્યારે ઓલામાં અંકુશને સંકલનનો અભાવ જોવા મળે છે. ક્લિયર? હજી એ પોઈન્ટ આવવા તો દે. શ્રેણીકમાં યાદ રાખજો, શ્રેણીકમાં બે વસ્તુ છે. એક પ્રોજેક્ટ માળખું આકૃતિ ઉપરથી જ હું બતાવી દઉં તમને. અહીંયા બે વસ્તુ છે, આડું પ્રોજેક્ટ માળખું, ઊભું સામાન્ય ક્રમનું માળખું. જ્યારે કોઈ પ્રોજેક્ટ હાથમાં લેવામાં આવે ને ત્યારે અલગ અલગ વિભાગમાંથી કર્મચારી બોલાવવામાં આવે. જો આ સમજાવી દઉં છું, જો સામાન્ય ક્રમનું માળખું અને ટેકનિકલ માળખું બંનેના સંયોજનથી બને. આ જે ઊભું છે એ સામાન્ય ક્રમનું માળખું, આડું છે એ ટેકનિકલ ક્રમનું માળખું. બેયનું સંયોજન, જો બે ભેગા થયા. જનરલી આપણે જેટલા વ્યવસ્થા તંત્ર જોઈએ એમાં માત્ર ઊભી લાઈન આવતી હતી, આડી આવતી હતી. આ પ્રોજેક્ટ માળખું છે, આડું છે એ પ્રોજેક્ટ માળખું છે, ઊભું છે એ સામાન્ય ક્રમનું માળખું. બેયના કોઓર્ડિનેશનથી બને છે કયું વ્યવસ્થા તંત્ર? શ્રેણીક વ્યવસ્થા તંત્ર. ક્લિયર? બરાબર. હવે આ શ્રેણીક વ્યવસ્થા તંત્રમાં શું છે જોઈ લેજો. જેટલા પ્રોજેક્ટ હોય એટલા પ્રોજેક્ટ મેનેજરની નિમણૂક કરવામાં આવે. દાખલા તરીકે ત્રણ પ્રોજેક્ટ છે, બરાબર, મારુતિ કંપની છે, ત્રણ પ્રોજેક્ટ બનાવ્યા છે બેટા, યાદ રાખજો. અહીંયા ત્રણ પ્રોજેક્ટ બનાવ્યા છે મારુતિ કંપનીએ, ત્રણ પ્રોજેક્ટ બનાવ્યા છે. એક મારુતિ સ્વિફ્ટ નો પ્રોજેક્ટ, એક મારુતિ અલ્ટો નો પ્રોજેક્ટ અને એક બ્રેઝાનો. કેટલા પ્રોજેક્ટ છે? કેટલા પ્રોજેક્ટ? ત્રણ. તો ત્રણ પ્રોજેક્ટ માટે ત્રણ સંચાલકો નિમણૂક કરી દીધી. પ્રોજેક્ટ વન માટે પહેલો સંચાલક, પ્રોજેક્ટ ટુ માટે બીજો, ત્રણ સંચાલકોની શું કરી દીધી? નિમણૂક. પહેલો સમજાયો, જેટલા પ્રોજેક્ટ એટલા પ્રોજેક્ટ મેનેજર. સમજાણું? આ પહેલો પ્રોજેક્ટ મેનેજર છે અને સ્વિફ્ટ ના પ્રોજેક્ટ ની જવાબદારી આપી, બીજાને અલ્ટોના, ત્રીજાને બ્રેઝાના. ક્લિયર? ત્રણેને અલગ અલગ પ્રોજેક્ટ ની જવાબદારી આપી. પ્રોજેક્ટ માટે નિષ્ણાંતો જુદા જુદા વિભાગમાંથી, કેટલા વિભાગ છે? ચાર. ઉત્પાદન, ખરીદી, ઇજનેરી, સંશોધન, વિકાસ છે. તો ચારે વિભાગમાંથી અલગ અલગ નિષ્ણાંતો લેવામાં આવે. દાખલા તરીકે ઉત્પાદન વિભાગમાંથી એક નિષ્ણાંત પ્રોજેક્ટ નંબર એકમાં, એક નિષ્ણાંત પ્રોજેક્ટ નંબર બે માં, એક નિષ્ણાંત પ્રોજેક્ટ નંબર ત્રણ માં. આ ઉત્પાદનના નિષ્ણાંત થઈ ગયા. એ રીતે ખરીદ વિભાગમાં નિષ્ણાંત પ્રોજેક્ટ નંબર એક નો એક નિષ્ણાંત, બે, ત્રણ, ત્રણેયમાં એક એક નિષ્ણાંત આપી દીધો. એ રીતે ઇજનેરી વિભાગમાં એક એક નિષ્ણાંત આપી દીધા, બરાબર. અને સંશોધન અને વિકાસના એક એક નિષ્ણાંત આપી દીધા. આમ આખી એક ટીમ બની ગઈ. આ પ્રોજેક્ટ નંબર એક ની ટીમ બની. બની? યસ ઓર નો? દેખાય છે આ ટીમ? તો ટુકડીઓમાં વેચી દીધા, ટુકડીઓમાં વેચી દીધા. યસ ઓર નો? ટુકડી એટલે ટીમમાં વેચ્યા. એક ટીમમાં ચાર નિષ્ણાંત હશે, ઉત્પાદન, ખરીદી, ઇજનેરી અને સંશોધન વિકાસ. થઈ ગયા ચાર, ઉત્પાદન, ખરીદી, ઇજનેરી, સંશોધન, વિકાસ. આ એક પહેલી ટીમ બની, ટીમ નંબર વન પ્રોજેક્ટ એક સંભાળશે, ટીમ નંબર ટુ પ્રોજેક્ટ બે સંભાળશે, ટીમ નંબર ત્રણ પ્રોજેક્ટ ત્રણ સંભાળશે. આજના ટીમ બની ગઈ. પ્રોજેક્ટ કાર્યને જે તે વિભાગમાંથી લાવ્યા, ઉત્પાદન વિભાગમાંથી લાવ્યા આ ત્રણ નિષ્ણાંત,
खरीदी में आ त्रण इजनेरी में लेवा यस ऑर नो इनकेस प्रोजेक्ट पूरा थयो 500 स्विफ्ट बनावानो प्रोजेक्ट हतो पूरो थई गयो हवे आ निष्णांतोनी टीम हती ए टीम ने जे प्रोजेक्ट आप्यो पूरो थई गयो हवे हुं था पाछा ए पोतपोताना विभागमां જતા રહેશે અને જ્યારે નવો પ્રોજેક્ટ હાથમાં રહેશે ત્યારે એને પાછા બોલાવીને એક ટીમ બનાવવામાં આવશે. તમે મૂવીમાં જોયું હોય, ઘણા મૂવીમાં આવે, પ્લેયર્સ વાળું મૂવી જુઓ, પ્લેયર્સ, ઓલું જે અમિતાભ બચ્ચનનો છોકરો અભિષેક બચ્ચનનું મૂવી છે એમાં, અથવા તો આ બેબી વાળું મૂવી છે બેબી, એમાં જુઓ ટીમ જ છે ને. એકને હેકિંગ વિભાગમાંથી ઓલા ભાભાને બોલાવે, એક ઓલો સ્નાઈપર ને બોલાવે, બરાબર ને, એક મિલિટરી માંથી બોલાવે, આમ અલગ અલગ વિભાગ માંથી બોલાવે ને પ્રોજેક્ટ પૂરો થાય એટલે પાછા એને એના વિભાગમાં મોકલી દે, આર્મી વાળો એના વિભાગમાં, પોલીસ વાળો એના વિભાગમાં, સાયબર ક્રાઇમ વાળો એના વિભાગમાં. ઓકે ડન. આ જો વિકેન્દ્રીકરણ, એમાં કેન્દ્રીકરણની મર્યાદાઓ યાદ રાખજો, 2 માર્ક્સમાં પૂછાય. હવે જે કઈ છે એ હું તમને કહેતો જઈશ, 2 માર્ક્સમાં પૂછાય કેન્દ્રીકરણની મર્યાદા. વિકેન્દ્રીકરણ ચાવી લખી નાખજો ગ્રુપમાં, જેથી નવા કોઈ સ્ટુડન્ટ હોય એને ખબર પડી જાય વિકેન્દ્રીકરણનું મહત્વ. અભિની ઉજળ અસસ, બરાબર ને, અભિની ઉજળ અસસ. અભિપ્રેરણ એટલે પ્રોત્સાહનમાં વધારો. વિકેન્દ્રીકરણ કરો, વિકેન્દ્રીકરણ સત્તા સોંપણી બે એક જ છે, બે ની સમજૂતી એક છે, શબ્દ બદલે છે, એટલે એક સમજાવું છું બે આવડી જશે. મુદ્દા જોઈ લેજો, બે માં હરખા જ છે, મુદ્દાના નામ થોડા ઘણા ચેન્જ થાય, અંદરની સમજૂતી હરખી જ છે. જોઈ લેજો, વાંચેલું હશે એને ખબર હશે. અને મેં ભણાવતી વખતે કીધું તો બે સેમ જ છે, ખાલી થોડું ઘણું માઇનર ચેન્જ છે. તમે જ્યારે વિકેન્દ્રીકરણ કરો એટલે કે અમુક નિર્ણયો લેવાની સત્તા બીજાને સોંપો, તો તમે ઉચ્ચ સપાટી હોય તમારા કાર્ય બોજમાં શું થાય, ઘટાડો થાય. એન જ સેમ ત્રીજો મુદ્દો, એના રિલેટેડ ઝડપી નિર્ણયો. બધા નિર્ણય હું લેતો હોય અને મારા હાથ નીચેના બધા મને પૂછીને ડિસિઝન લેવાના હોય તો નિર્ણય લેવામાં વાર લાગે, યસ ઓર નો? કારણ કે બધા નિર્ણય મારે જ લેવાના. હું નિર્ણય લઉં, સામે વાળાને કહું, પછી એનો અમલ થાય. એમ કરતા મેં જ એને નિર્ણય લેવાની સત્તા આપી દીધી હોય તો ઝડપ થાય. ઓકે, અંકુશ અસરકારક રહે. હું એકલો બધા ઉપર અંકુશ રાખી શકું? હું એકલો, મારે હાથે 5000 માણસો કામ કરે અંકુશ રાખી શકું ને? હું સત્તા સોંપી દઉં તો 5000 ઉપર અંકુશ રાખવા માટે 100 લોકોને સત્તા સોંપી દઉં તો આ 100 લોકોની જવાબદારી કે આ 5000 વ્યવસ્થિત કામ કરવા જોઈએ. અંકુશ અસરકારક રહે કે નહીં? સંવાદિતાનું સર્જન વિકેન્દ્રીકરણથી શું થાય? ઉપરી અધિકારી, એના હાથ નીચેના કર્મચારી, એટલે કે ઉચ્ચ સપાટી, મધ્યમ, તળ સપાટી, બધા ભેગા બેસી નિર્ણય લે. અને ભેગા બેસી નિર્ણય લે તો સારા સંબંધોનો વિકાસ થાય કે ન થાય, યસ ઓર નો? થાય. હું એકલો નિર્ણય લઉં અને બાકીનાને અમલ કરવાનો થાય તો સંબંધો વિકસે? વિરોધ થાય અમુકનો, કે એકલો નિર્ણય લે ને અમારે એનો અમલ કરવાનો, એને કઈ ફાવે નહીં, હવે ધડા વગરના નિર્ણય લે ને આપણે એનો અમલ કરવાનો, વિરોધ થાય. જ્યારે સાથે બેસી નિર્ણય લીધા હોય વિરોધ થશે નહીં. સંચાલન ક્ષમતાનો વિકાસ, હું કોઈને સોંપીશ તો એનામાં સંચાલન ક્ષમતા આવશે. હું કોઈને સોંપીશ નિર્ણય લેવાનું તો એ વ્યવસ્થિત આયોજન કરશે, તો એ વ્યવસ્થિત વ્યવસ્થા તંત્ર, એ વ્યવસ્થિત સંકલન કરશે, જરૂર પડે એને માર્ગદર્શન આપશે, દોરવણી આપશે, અંકુશ આપશે. પણ સોંપીશ ત્યારે ને, હું ફોરવ્હીલનું સ્ટેરિંગ મારા હાથમાં રાખીશ અને હું એમ કહું કે તને ફોરવ્હીલ આવડવાની ક્ષમતા હોવી જોઈએ, આવડશે?
મારે એને સોંપવું પડે, વિકેન્દ્રીકરણમાં કર્મચારીઓને સોંપે અને સોંપે એટલે આવડે, એનામાં ક્ષમતાનો વિકાસ થાય. ક્લિયર? છઠ્ઠો મુદ્દો તો આ વિકેન્દ્રીકરણ હતું, સત્તા સોંપણી સેમ એવું બરાબર, શબ્દ બદલે બાકી બધું એમ. સત્તા સોંપણીના મૂળ તત્વો આપને 3 માર્ક્સમાં પૂછાઈ શકાય, પણ આખો પ્રશ્ન નહીં, કારણ જવાબદારીની સોંપણી પૂછાય, ઉત્તરદાયિત્વનું સર્જન પૂછાય. ઓકે, જવાબદારીની સોંપણી, આ વસ્તુ ક્લિયર કરાવી દઉં તમને. જવાબદારી કોને કહેવાય? મને કોઈ કામ સોંપ્યું તો એ કામ પૂરું કરવાની મારી જે ફરજ છે એને કહેવાય જવાબદારી. સમજાણું? મને કોઈ જવાબદારી સોંપી તે મારો ઉપરી અધિકારી, હું એને જવાબદાર છું. એટલે જવાબદારી નીચેથી ઉપર હોય કે ઉપરથી નીચે હોય, મને કહો તો. હાલો, જવાબદારીની દિશા કેવી હોય? જનરલી પૂછે તો 3 થી 4 મુદ્દા લખવાનું થાય. જવાબદારીની દિશા કેવી હોય? નીચેથી ઉપર. કારણ ઉપરી અધિકારી તાબેદારને જવાબ આપશે કે તાબેદાર ઉપરી અધિકારીને જવાબદાર? હું ઉપરી અધિકારી છું, હું મારા તાબેદારને જવાબ આપે, એટલે ભૂલ થઈ ગઈ મારી, કે એ મને જવાબ આપશે. તાબેદાર ઉપરીને જવાબ આપશે, એટલે જવાબદારી નીચેથી ઉપર હોય, સત્તા ઉપરથી નીચે હોય. ક્લિયર? આ જવાબદારી સત્તામાં યાદ રાખવાનું. સત્તા એટલે પરીક્ષામાં પૂછાય, સત્તા એટલે શું? હુકમ આપવાની અને તેનો અમલ થાય જોવાની અથવા નિર્ણય લેવાની સત્તા. સત્તા ઘણી બધી હોય, ખર્ચ કરવાની સત્તા હોય, હુકમ આપવાની સત્તા હોય, નિર્ણય લેવાની સત્તા હોય, શિક્ષા કે દંડ કરવાની સત્તા હોય. જોજો પરીક્ષામાં પૂછાય સત્તા કઈ કઈ હોય શકે છે. 2 માર્ક્સમાં પૂછાય. હું ખાલી બધાને સત્તા આપી દઉં તાલે? સત્તા અને જવાબદારીનું સંકલન હોવું જોઈએ, કોઓર્ડિનેશન. અને છેલ્લે ઉત્તરદાયિત્વનું સર્જન. સમજાય તો ઉત્તરદાયિત્વ કોને કહેવાય? મને કોઈ કામ સોંપ્યું છે, હું ઉત્પાદન અધિકારી છું અથવા હું હિસાબી અધિકારી છું. સમજી લ્યો, હું હિસાબી અધિકારી છું, મને જનરલ મેનેજરે કામ સોંપ્યું. જોજો, જનરલ મેનેજરે મને કામ સોંપ્યું, હું હિસાબી અધિકારી છું, યજ્ઞેશ્વર હિસાબી અધિકારી છે. હવે યજ્ઞેશ્વર બહુ આળસું, એ હિસાબ તપાસવાની એને આળસ થાય, એટલે એને એ હિસાબ તપાસવાનું કામ એના હાથ નીચેના એકાઉન્ટન્ટને આપ્યું. ખરેખર એ કામ કરવાનું કોને હતું? મારે, હિસાબી અધિકારીને. હિસાબી અધિકારીએ કામ ન કર્યું, એકાઉન્ટન્ટને સોંપ્યું, અને એકાઉન્ટન્ટે હિસાબ તપાસવામાં ગડબડ ગોટાળા કરી દીધા. એને એમ કે સાલો એનું કામ મને સોંપે, હવે જો હું તને હેરાન કરી લાખું, એમ કરીને એને આમ બરાબરના ગડબડ ગોટાળા વાળા હિસાબો તપાસી દીધા. ફાઇલ ગઈ જનરલ મેનેજર પાસે. જનરલ મેનેજરે જોયું કે સાલા હિસાબ તો બધા ગડબડ ગોટાળા વાળા છે, અને ચેક હું કર્યું તો જવાબ કોણ આપશે? એકાઉન્ટન્ટ આપશે કે યજ્ઞેશ્વર આપશે? મારે જ આપવો પડશે. આને કહેવાય ઉત્તરદાયિત્વ. હું કોઈને જવાબદારી સોંપી શકું, પણ ઉત્તરદાયિત્વ સોંપી શકું નહીં. મેં જેઠાલાલ વાળું એક્ઝામ્પલ આપ્યું તો યાદ છે. તો આ સાથે આપણે આ ચેપ્ટરના રિવિઝનને અહીંયા પૂરું કરીએ છીએ. બરાબર, જનરલી હેલો, એક ઉદાહરણ આપી દઉં. આ જેઠાલાલ વાળું, દાખલા તરીકે બાપુજી ચંપક ચાચાએ એના ચશ્મા બનાવવાનું કામ જેઠાલાલને સોંપ્યું. કોને સોંપ્યું? જેઠાલાલ. હવે જેઠાલાલને રસ્તામાં કોઈ મળી ગયું, કોણ મળી ગયું હોય તમને ખબર છે? અરે રે, ખાલી જગ્યાજી. બરાબર, અને એમાં ને એમાં એને બાપુજીના ચશ્મા બનાવવાનું એને એમ થયું કે ભાઈ આ મૂકું ના મુકાય, એટલે એને આ ચશ્મા બનાવવાનું કામ પોપટલાલને સોંપી દીધું. એક કામ કે નહીં યાર, બાપુજીના ચશ્મા તું બનાવી આવશે ને, મારે જવાનું છે, થોડું કામ છે આની જોડે. પોપટલાલ બાપુજીના ચશ્મા બનાવવાનું ભૂલી ગયો. સાંજે જેઠાલાલ આવ્યો આમ ગોકુલધામમાં, ડાયરેક્ટ ગયો પોપટને, લાવ બાપુજીના ચશ્મા બનાવવાનું, મેં તને કીધું બની ગયા, ચાલ ચાલ હું બાપુજીના. પોપટલાલે એમ કીધું, ભૂલી ગયો. જેઠાલાલ ગયો ઘરે,
તો ચંપક કાકા ખીચાશે કોને? પોપટલાલ ને જેઠાલાલ ને, કારણ કે જેઠાલાલ જવાબદારી કદાચ પોપટલાલ ને સોંપી શકે. ઉત્તરદાયિત્વ તો કોનું રહેશે? સમજાઈ ગયું? આને ઉત્તરદાયિત્વ કહેવાય. ઓકે, ઉત્તરદાયિત્વ હવે તમને 25 જશે, એ ફાઇનલ છે. તમે એક્ઝામમાં આ સવાલ પૂછાય લખતા લખતા જેઠાલાલ યાદ કરશો, એ ગેરંટી છે. દર વખતે છોકરાઓ કરે. ઓકે, હવે આપણે આપણા રિવિઝનના ચોથા ચેપ્ટરને અહીંયા જ વિરામ આપીએ છીએ. થેન્ક યુ, હેવ અ ગુડ ડે. જય હિન્દ, જય ભારત.